નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે। તારીખ 12/10/2024 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં હવામાનમાં પલટો આવ્યો છે અને ઘણા જિલ્લાઓમાં તો ચોમાસું પૂરું થયા બાદ ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થયો છે। તો ગુજરાતમાં દરિયાઈ કાંઠે સેંકડો કિલોમીટર દૂર બનેલી આ સિસ્ટમ હવે વધારે મજબૂત બને તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે અને હજી વધારે તીવ્ર બને તેવી આગાહી પણ કરવામાં આવી રહી છે। તો હાલ બે સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે। તો જે એક્ટિવ થતાં જે પ્રેસ એરિયા બની ગયો છે, આ કારણે ગુજરાતમાં દરિયાઈ કાંઠે સેંકડો કિલોમીટર દૂર બનેલી આ સિસ્ટમ વધારે મજબૂત બને તેવી હવામાન વિભાગે આગાહી કરી છે। તો અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમને કારણે વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે। તો આજે ભારે વરસાદની કઈ જિલ્લાઓમાં સંભાવના છે, તો રાજ્યમાં કેટલાક સ્થળોમાં તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજની દિવસે તો સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે। તો સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે। તો રાજ્યના કેટલાક સ્થળોમાં તો ભારે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરી છે। તો વલસાડ, ડાંગ, તાપી, દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે। આ સિવાય દીવ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે। તો ભારે વરસાદની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરતા જણાવી રહ્યા છે। તો હવામાન વિભાગે વધારેમાં આગાહી પણ કરતા જણાવી રહ્યા છે। સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી અને દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં જે મધ્ય ભારે વરસાદની સંભાવનાઓ છે। આ સાથે જ આજની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે। જે વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે। તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે। ડાંગ, નવસારી, વલસાડ જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। તો હવામાન વિભાગ જણાવ્યું છે કે આજે પણ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે। તો સિઝનનો કુલ સરેરાશ વરસાદ સમગ્ર ગુજરાતમાં જોવા મળીએ તો 138% વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ કચ્છ જેવા વિસ્તારોમાં જોવા મળ્યો છે। તો 185% વરસાદ જોવા મળી રહ્યો છે। તો દક્ષિણ ગુજરાતમાં 141% વરસાદ જોવા મળ્યો છે। આવી જ રીતે ખેડૂત મિત્રો ફરી મળીએ, જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ।